અંદર એવું કંઈક ખાવા મળી જાય કે તમને આખો દિવસ ભૂખ પણ ના લાગે અને તમને પાણી પણ ગરમીના લીધે ના ઘટે, સાથે એટલા હેલ્ધી કે ઘણા બધા ગુણધર્મો શરીરમાં મળી રહે તેવી વસ્તુ મળી જાય તો વાત જ કંઈક અલગ છે. તો આજ ડિમ્પલ્સ ડિશીસમાં બની રહ્યા છે સુપર હેલ્ધી, સુપર ટેસ્ટી, માખણ જેવા મુલાયમ લાડુની રેસીપી, જે તમે પ્રસાદમાં પણ ધરાવી શકો, વ્રત ઉપવાસમાં ખાઈ શકો, એન્ડ એની ટાઈમ મીઠી વસ્તુ ખાવાની ઈચ્છા થાય તો પણ ખાઈ શકો. અને આ લાડુ સેહતનો ખજાનો છે, તો આના વખાણ કરવા જ ઓછા પડે. તો ચલો આવા હેલ્ધી એન્ડ ટેસ્ટી, ખૂબ જ નરમ માખણ જેવા મુલાયમ લાડુ બનાવવાની શરૂઆત કરીએ. તો ચલો મારી સાથે. તો સુપર હેલ્ધી, સુપર ટેસ્ટી લડ્ડુ તૈયાર કરવા માટે આપણી પહેલી સામગ્રી રહેશે મખાના. આ મખાના એકદમ પોપકોર્નની જેમ સોફ્ટ હોય છે, તો તેને ક્રિસ્પી કરવા માટે પહેલાં શેકવા જરૂરી છે. અને આમ પણ કોઈ પણ વસ્તુ તમે શેકીને ઉપયોગમાં લેશો ને તો તેની સેલ્ફ લાઈફ વધી જશે. તો આપણે અહીંયા 4 કપ જેટલા મખાના લીધા છે. ઘણા લોકો મને પૂછે મખાના શું છે, તો મખાના એક ડ્રાયફ્રૂટ્સ છે અને મખાનાની અંદર ભરપૂર પાણીનો સોર્સ છે. તો ગરમીની અંદર ખાવાથી તમને પાણી ઘટશે નહીં અને પરિણામે તમે એકદમ ફ્રેશ ફીલ કરી શકશો. ખાસ વાત તો એ છે મખાનાની કે મખાનાના તો એટલા બધા ગુણધર્મો છે કે તેના વખાણ કરીએ તેટલા ઓછા. મખાના છે તે વજન ઉતારવામાં, ડાયાબિટીસના પેશન્ટ માટે, ઘણા બધા લોકો જે બીમારીઓથી પીડાતા હોય તે લોકો માટે પણ આશીર્વાદ સમાન છે. અને આ મખાના માતા લક્ષ્મીનું ફેવરિટ ફ્રૂટ પણ કહી શકો, કારણ કે આ મખાનાને કમળના બીજ તરીકે પણ ઓળખવામાં આવે છે, તો એમના પણ એ ફેવરિટ છે. તો માતાજીને જો એના તહેવારો સમય દરમિયાન આવી વસ્તુઓ બનાવીને પ્રસાદના રૂપમાં ધરવામાં આવે ને તો ખરેખર માતાજી પણ ખુશ થાય અને આપણું પેટ પણ ભરાય અને આવી વેરાયટીઓ ખાવાથી લાંબા સમય સુધી ભૂખ પણ ના લાગે. તો આ રીતે આપણા મખાના શેકાઈ ગયા છે. મખાના છે તે એકદમ સરસ ક્રિસ્પી થઈ જવા જોઈએ, આ રીતે મસળતા ભૂકો થઈ જવા જોઈએ ત્યાં સુધી આપણે શેકવાના. તો શેકાઈ ગયા બાદ તેને નીચે ઉતારી ઠંડા કરી લઈશું. એન્ડ હવે અડધા કપ જેટલા કાજુ લેશું. તમે અહીંયા ડ્રાયફ્રૂટ્સની જગ્યાએ આગળ શું ઇન્ગ્રેડિયન્ટ્સ લઈ શકો તે પણ હું તમને બતાવીશ. અને અડધા કપ જેટલી મેં બદામ લીધી છે, સાથે અડધા કપ જેટલા મેં પિસ્તા લીધા છે. ડ્રાયફ્રૂટ્સ થોડા વધઘટ કરી શકો તમે, અને ના લેવા હોય તો તમે ડ્રાયફ્રૂટ્સની જગ્યાએ કાચા મગફળીના દાણાનો ઉપયોગ પણ કરી શકો છો. મખાના છે તે કાજુ બદામ પિસ્તાની અવેજીમાં થોડા સસ્તા હોય છે, કારણ કે માત્ર 300 રૂપિયાના કિલો તમને મખાના મળી જશે, જ્યારે કાજુ બદામ પિસ્તા એટલી ઓછી પ્રાઇસમાં ના મળે. તો તમને જે રીતે પરવડે તે રીતે તમે બનાવી શકો. મેં ઓપ્શન પણ આપેલા છે. હવે આ બધા ડ્રાયફ્રૂટ્સ પણ આપણે ધીમા ગેસની ફ્લેમ પર શેકવાના. હા, મેં અહીંયા થોડી ગુલાબની પંખુડી પણ સાથે લીધી છે, કારણ કે ગુલાબ છે તે નેચરલ ઠંડક આપવાનું કામ કરે છે, જો કે ઉમેરવા ઓપ્શનલ છે. અને આ બધા ડ્રાયફ્રૂટની સેલ્ફ લાઈફ વધી જાય તે માટે ધીમા ગેસની ફ્લેમ પર શેકીશું. તો લગભગ 2-3 મિનિટની અંદર તે શેકાઈ જશે. ડ્રાયફ્રૂટ્સ બળવા ના જોઈએ તે ખાસ આપણે જોવાનું. તો આ રીતે તેનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે અને પહેલાં કરતાં વધારે ડ્રાય થઈ ગયા છે. તો હવે આપણે આપણા ડ્રાયફ્રૂટ્સ આપણે નીચે ઉતારી લેશું અને તેને પણ ઠંડા કરીશું. બધી સામગ્રીઓ ઠંડી થઈ ગયા બાદ આપણે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરવાની છે અને પછી આપણે મેજરમેન્ટ જોશું કે આપણે મીઠાશ કઈ રીતે ઉમેરવાની, કેટલી ઉમેરવાની. તો સૌથી પહેલાં મખાના ઠંડા થઈ ગયા છે તો મિક્સર જારમાં ઉમેરી તેનો સરસ પાવડર તૈયાર કરી લેશું. મખાનાનો પાવડર કેવો થશે તે હું તમને બતાવું. એકદમ રોટલીના લોટ જેટલો લીસો પાવડર તૈયાર નહીં થાય, પણ ભાખરીનો લોટ કેવો હોય તેવો કરકરો લોટ તૈયાર થશે જો આ રીતે. તો હવે મખાના આપણા દળાઈ ગયા છે, તો ડ્રાયફ્રૂટ્સ ચેક કરી લેવાનું, તે પણ ઠંડા થઈ ગયા છે જો આ રીતે આપણે ચેક કરીએ ને તો. અને ડ્રાયફ્રૂટ્સને પણ આપણે દળી લેશું. તેનો પણ આપણે એકદમ ફાઇન પાવડર તૈયાર નથી કરવાનો, મિક્સર ચાલુ બંધ કરીને જ પાવડર તૈયાર કરીશું, કારણ કે આ બધી સામગ્રીઓની અંદર ઇનબિલ્ટ તેલ હોય છે. તો વધારે મિક્સર ચલાવશો ને તો પાવડરની જગ્યાએ પેસ્ટ બની જશે. અને ફ્લેવર માટે 5 નંગ એલચી ઉમેરશો. તમે જાયફળનો ઉપયોગ કરી શકો છો અને સૂંઠ પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે પાવડર તૈયાર કરી લઈશું આ રીતે. જો છે ને પરફેક્ટ પાવડર. વધારે મિક્સર ચલાવશો તો પાવડર તૈયાર નહીં થાય, પેસ્ટ તૈયાર થઈ જશે. તો ખાસ જોવાનું દળતી વખતે. હવે આપણે મેજરમેન્ટ જોશું કે કેટલું મેજરમેન્ટ છે. તો જે મેજરિંગ કપ હોય ને તે કપથી આપણે આ વસ્તુ જોવાની. તમે ઘરમાં રહેલી વાટકીને પણ માપ માટે સેટ કરી શકો છો. તો આપણે લગભગ 2 કપ જેટલો મખાનાનો પાવડર તૈયાર થયો છે. મખાના આપણે શેકીએ ત્યારે 4 થી 5 કપ જેટલા લીધા હતા, પણ પાવડર એનો 2 કપ થયો છે. આ એટલા માટે મેં તમને માપ બતાવ્યું છે કે તમને મીઠાશ કેટલી ઉમેરવી તે ખબર પડે. હવે 2 કપ જેટલો જે આપણે ડ્રાયફ્રૂટ્સ દળ્યા ને તેનો પાવડર છે. સાથે આપણે 2 કપ જેટલો નારિયેળનો પાવડર લેશું.
નારિયેળનો પાવડર પણ હેલ્ધી છે અને તમારી વેરાયટીને વધુ ટેસ્ટફુલ બનાવશે, મગજને લગતી બીમારીઓને દૂર રાખશે, યાદશક્તિ પાવરફુલ કરશે અને તમારા હાડકાં પણ મજબૂત કરશે. ખાસ મગજ અને હૃદય માટે ટોપરું ઉમેરવું જરૂરી છે. અને થોડા ગુલાબની પંખુડીઓ માત્ર ઓપ્શનલ છે, ગાર્નિશિંગ માટે અને સારા કલર લુક માટે મેં ઉમેરેલું છે. આ રીતે મિક્સ કરી દઈશું. તો કુલ ટોટલ આ મિશ્રણ આપણું 6 કપ જેટલું છે. 2 કપ મખાના પાવડર છે, 2 કપ ડ્રાયફ્રૂટ્સ પાવડર છે અને 2 કપ ટોપરાનો પાવડર છે. તો આ 6 કપ મિશ્રણની સામે આપણે મીઠાશ કેટલી ઉમેરવી તે પણ આપણે આગળ જોઈશું અને તે જોવા માટે જ આપણે આ રેશિયો તમને બતાવેલો છે. કારણ કે મારી ઈચ્છા એવી જ હોય છે કે તમારી વેરાયટી ખરાબ ના થાય. બસ એટલા જ માટે મેં નાની નાની બાબતો તમને લાડુ બનાવતી વખતે ટિપ્સના રૂપમાં આપી છે. તો આપણે અહીંયા ખાંડ અને ગોળની અવેજીમાં સાકરનો ઉપયોગ કરશું અને જે કપથી મેં મિશ્રણ લીધું છે ને મખાના, ડ્રાયફ્રૂટ્સ અને ટોપરાનું, તે જ કપથી 3 કપ જેટલી હું સાકરનો ઉપયોગ કરી રહી છું. તમે જો સાકર ના લેતા હોય અને ખાંડ લેતા હોય તો તમારે 2 કપ જેટલી જ ખાંડ લેવી, તો એકદમ મીડિયમ મીઠાશવાળા લાડુ તૈયાર થશે. હવે 3 કપ સાકરની સામે 1 કપ જેટલું પાણી ઉમેરશું અને હવે ખાસ ગેસની ફ્લેમ ધીમી રાખશું. તો ચાસણી બનાવવામાં જો સાકરની ચાસણી બનાવતા હોય ત્યારે ખાસ ધ્યાન રાખવાનું. અને હા, જો સાકરની ચાસણી બનાવવામાં તમને પરેશાની આવતી હોય ને તો સાકરને પણ દળીને ઉપયોગમાં લેવી અને જો દળીને ઉપયોગમાં લેતા હોય તો 2 કપ જેટલી જ લેવી. પણ મેં અહીંયા આ રીતે થોડા મોટા ટુકડામાં સાકર લીધી તો 3 કપ જેટલી સાકર છે, 1 કપ જેટલું પાણી છે અને ધીમા ગેસની ફ્લેમ પર એક તારવાળી ચાસણી બને ને ત્યાં સુધી આપણે આ રીતે થોડી વાર ચલાવશું અને આપણે ચાસણી બનાવીશું. હું અગેન કહું છું કે ધીમા ગેસની ફ્લેમ પર જ સાકરને ઓગાળીને ચાસણી તૈયાર કરજો. નહીં તો એવું થશે કે મોટા જે સાકરના ટુકડા હશે તે એમ જ રહી જશે અને જે નાની નાની સાકર છે તે ઓગળીને ચાસણી બનવા લાગશે. તો એક સરખી ચાસણી તૈયાર નહીં થાય અને પરિણામે લાડુ પણ એક સરખા તૈયાર નહીં થાય. તો ચાસણી બનાવવામાં બહુ જ ધ્યાન રાખવાનું. હવે હું જો તમને નજીકથી બતાવું છું, અત્યારે એક તાર બની રહ્યો છે. જો હું એકદમ નજીકથી એટલા માટે બતાવું છું કે તમને પરફેક્ટ સમજાઈ જાય કે એક તારવાળી ચાસણી એટલે કેવી ચાસણી. ઘણા લોકોને ચાસણી બનાવવામાં પ્રશ્ન થાય છે ને, તો આ રીતે જોઈને તમે બનાવી શકો છો. એક તાર ઊભો થાય છે, બિલકુલ તૂટતો નથી. વચ્ચેથી તાર તૂટવો ના જોઈએ, એકદમ ઊભો તાર થવો જોઈએ, મતલબ એક તારની ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને નીચે ઉતારી આપણું જે મિશ્રણ છે ને તેમાં આપણે આપણી ચાસણી થોડી ઉમેરતા જશું અને મિક્સ કરતા જશું. એક સાથે ઉમેરશું નહીં, જરૂર મુજબ જ ઉમેરશું જેથી મિક્સ કરવામાં સરળતા રહે. જોકે આ બધી જ ચાસણી આપણે ઉપયોગમાં લઈ જ લેવાના છીએ. એકદમ પરફેક્ટ રેશિયો અને માપ સાથે મેં તમને બધું જ બતાવેલું છે જેથી તમારાથી લાડુ ખરાબ ના થાય, એકદમ સરસ માખણ જેવા મુલાયમ તૈયાર થાય. જેમ જેમ મિક્સ કરતા જશું તેમ કડક થતું જશે કારણ કે આપણે બરાબર તારવાળી ચાસણી તૈયાર કરી છે અને પરફેક્ટ માપ સાથે ચાસણી તૈયાર કરી છે. જોયું ને ગાઈઝ, એક પણ ટીપું ઘીના ઉપયોગ વગર આપણે વેરાયટી તૈયાર કરી છે. હવે લાડુ તૈયાર કરતા પહેલા હાથની હથેળીને ચીકણી કરવા માટે થોડું ઘી હાથમાં લગાવશું. માત્ર એક જ વાર, જ્યારે પહેલી વાર લાડુ બનાવવાની શરૂઆત કરીને ત્યારે, જેથી આ મિશ્રણ થોડું ગરમ હોય ને તો હાથમાં ચીપકે નહીં. ઠંડુ થઈ ગયા બાદ તો હાથની હથેળીને ચીકણી કરવી પણ જરૂરી નથી, પણ ગરમ લાડુ બનાવો તો તમારી હથેળીમાં ચીપકે નહીં અને તમે દાજી ના જાઓ તે માટે થોડું ઘી લગાવી અને પછી લાડુ બનાવો. શેપ પ્રમાણે મોટો નાનો બનાવી શકો અને ઈચ્છા હોય તો આ રીતે ગુલાબની પંખુડીમાં કોટ કરું. મેં આ ડ્રાય ગુલાબ છે અને તેની પંખુડીમાં હું કોટ કરી રહી છું. જોકે આવી બધી ગાર્નિશિંગ કરવું ઓપ્શનલ હોય છે, પણ મારો શોખ છે અને મને આવું બધું ડેકોરેશન કરવું ખૂબ જ ગમે છે, એટલા માટે હું કરી રહી છું. આ રીતે આપણો લાડુ તૈયાર થઈ ગયો છે. બધા જ લાડુ તૈયાર થઈ ગયા બાદ થોડા નેચરલ રૂમ ટેમ્પરેચર પર આવે ને ત્યાં સુધી ઠંડા કરવાના અને પછી એરટાઇટ બોક્સમાં ભરીને સ્ટોર કરવા. બિલકુલ ખરાબ નહીં થાય, 1 મહિના સુધી તમે લાડુ ખાઈ શકો છો કારણ કે આ લાડુમાં એક પણ પ્રકારની એવી વસ્તુ નથી ઉમેરેલી કે જે ખરાબ થઈ જાય. તો ખાઓ, એન્જોય કરો એન્ડ બધા જને ચૈત્રી નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના. કેવી લાગી તમને મારી આજની પ્રસાદના રૂપમાં બનેલી ફરાળી લાડુની રેસીપી? કોમેન્ટમાં ફીડબેક જરૂર શેર કરજો. ફરી મળીશું નવી જ હેલ્ધી એન્ડ ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી સ્ટે હેલ્ધી, સ્ટે હેપી, ટેક કેર.